previous session we are seeing about Amazon, Snapdeal and Flipkart also. Now this session we are seeing about a payment gateway. What is a payment gateway? A payment gateway is a merchant service provider that allows a credit card, debit card, direct payment processing the online business by the e-commerce application service પ્રોવાઈડર. એટલે ઈ પેમેન્ટ એવી વસ્તુ છે, ઈ પેમેન્ટ ગેટવે, કે એમાં કોઈ પણ વસ્તુને આપણે શોપિંગ કરવા માટે એની જે પ્રોસેસ છે કે જ્યાંથી આપણે કોઈ પણ વસ્તુનો ઓર્ડર મૂકીએ ત્યાંથી લઈને આપણી પાસે એ વસ્તુ પહોંચી જાય, પ્રોડક્ટ પહોંચી જાય ત્યાં સુધીની આખી પ્રોસેસ છે એ પેમેન્ટ ગેટવે. અને પેમેન્ટ ગેટવેમાં જે વચ્ચેનું લિંક છે, જે બેંક છે એ કઈ રીતે કરે છે એનું નામ છે પેમેન્ટ ગેટવે. એક્ઝામ્પલ આપણે જોઈએ તો બેંક્સ, જે બધી બેંક્સ છે, જે બધી ઓનલાઈન પ્રોડક્ટ છે એ પહેલાં બેંક્સનો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરશે કે એ એપ્લિકેશનમાંથી બેંકમાં જશે ને બેંકમાંથી પાછો રીઓર્ડર થઈને જે કોઈ એપ્લિકેશન છે એની પાસેથી ડાયરેક્ટ ફાઇનલ કન્ઝ્યુમર પાસે. એવી રીતે આખી પ્રોસેસ ચાલશે. ઇટ ફેસિલિટેટેડ ટ્રાન્ઝેક્શન્સ બિટવીન અ પેમેન્ટ પોર્ટલ, એક્ઝામ્પલ વેબસાઇટ, સેલફોન એક્સેટ્રા. હવે આ બધી છે ફેસિલિટી કમ્પ્લીટ આપણને પૂરી પાડે છે, જે કે ટ્રાન્ઝેક્શન દ્વારા બિટવીન ધ પેમેન્ટ પોર્ટલ. કે કોની વચ્ચે? તો કે પેમેન્ટ પોર્ટલ છે કે લાઈક ફ્લિપકાર્ટ છે, એમેઝોન છે, સ્નેપડીલ છે, આ બધી જે ઓનલાઈન પોર્ટલ છે તેના દ્વારા આપણને બધી વસ્તુ પ્રોવાઈડ કરે છે. લાઈક સેલફોન છે, વેબસાઇટ છે, એ બધા દ્વારા આપણે કરી શકીશું. એન્ડ ફ્રન્ટ ઓફ અ પ્રોસેસર એર બેંક, કોની અંડરમાં રાખીને? તો કે કોઈ પ્રોસેસર છે એની અંડરમાં રાખીને અથવા તો કોઈ બેંક છે એની અંડરમાં આપણે આ વર્ક કરી શકીએ. દેન ધ ફંક્શનિંગ ઓફ ઓનલાઈન પેમેન્ટ. ઓનલાઈન પેમેન્ટનું ફંક્શન શું છે આપણે જોઈએ. તો કે ઓનલાઈન પેમેન્ટ છે એ પહેલાં તો આપણે ઓર્ડર પ્લેસમેન્ટ બાય કસ્ટમર સિલેક્શન ધ ઓપ્શન ફોર પેમેન્ટ. તો પહેલાં તો આપણે કોઈ પણ વસ્તુનો ઓર્ડર કર્યો એટલે આપણે શું કરવાનું? તો કે સિલેક્શન ઓપ્શન ફોર પેમેન્ટ, પેમેન્ટ માટેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો. આફ્ટર દેન કસ્ટમર ક્લિક સબમિટ. બધું આપણે જે પ્રોસેસ છે એ કમ્પ્લીટ થઈ જાય પછી કસ્ટમર શું કરશે? તો કે ક્લિક ઓન સબમિટ ઓર્ડર. જ્યારે કસ્ટમર ક્લિક ઓન સબમિટ ઓર્ડર આપશે એટલે એન્ટર ધેર કાર્ડ અકાઉન્ટ ડિટેલ્સ બાય યુઝિંગ ઓટોમેટિક ફોન આન્સરિંગ સર્વિસ. એટલે તરત જ શું કરશે? તો કે કોઈ એનું કાર્ડ છે અથવા તો અકાઉન્ટ નંબર છે અથવા તો અકાઉન્ટની ડિટેલ્સ છે, ઓટોમેટિક ફોન છે એ આપણી પાસેથી કલેક્ટ કરશે. આફ્ટર દેન ધ ગેટવે કલેક્ટર્સ ધ પેમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ સેન્ડ ઇટ સિક્યોરલી. હવે શું કરશે? તો કે જે એપ્લિકેશનવાળા છે એ ડાયરેક્ટ બેંકનો કોન્ટેક્ટ કરશે કે આપણે કોઈ પણ વસ્તુની રિક્વાયરમેન્ટ છે તો એ વસ્તુ શું કરશે? તો કે ડાયરેક્ટ બેંકનો કોન્ટેક્ટ કરશે કે આ વસ્તુની રિક્વાયરમેન્ટ છે ને આટલા રૂપીસ, અથવા તો ડેબિટ કાર્ડ અથવા તો અકાઉન્ટ ડિટેલ અથવા તો ક્રેડિટ કાર્ડ, કોઈ પણ વસ્તુ દ્વારા એ પૈસા શું થશે? તો આપણે અકાઉન્ટમાંથી ઉપડી જશે. થ્રુ વિઝા માસ્ટરકાર્ડ પેમેન્ટ નેટવર્ક પ્રોસેસિંગ બેંક સેન્ડ રિક્વેસ્ટ ધ કાર્ડ ઇશ્યુ ફોર ઓથોરાઇઝેશન. હવે બેંકવાળા શું કરશે? તો કે વિઝા છે, માસ્ટરકાર્ડ છે એના દ્વારા શું કરશે? તો કે એ લેડિંગ પેમેન્ટના જે ઓપ્શન્સ છે એના દ્વારા લઈ, અમુક જે ઓપ્શન છે એના દ્વારા લઈ અને એ બેંકમાંથી લેશે, કલેક્ટ કરશે અને પછી શું કરશે? તો કે પૈસા લઈ અને પછી જે ઓર્ડર છે એ કસ્ટમર પાસેથી કલેક્ટ કરશે. આફ્ટર દેન ધ વિઝા માસ્ટરકાર્ડ ઇશ્યુડ અપ્રુવલ ઓર રિજેક્ટ ધ ટ્રાન્ઝેક્શન્સ એન્ડ સેન્ડ રિસ્પોન્સ ટુ પ્રોસેસિંગ બેંક. એટલે બેંક શું કરશે? તો કે એ વસ્તુ વિઝા કે માસ્ટરકાર્ડને જે આપણે આપેલું છે, પ્રોવાઈડ કરેલું છે એનો તરત જ એનો રિસ્પોન્ડ આપશે આપણને. ધ પ્રોસેસિંગ બેંક સેન્ડ ધ રિસ્પોન્સ થ્રુ ધ ગેટવે ટુ ધ પર્ટિક્યુલર મર્ચન્ટ ફોર કમ્પ્લીટિંગ ધ ટ્રાન્ઝેક્શન્સ. હવે શું કરશે? તો કે વિઝા માસ્ટરકાર્ડ છે એ બધું શું કરશે? તો કે એ બધું પેમેન્ટ જે ગેટવે છે એના દ્વારા પ્રોસેસિંગ કરી અને અથવા તો ટ્રાન્ઝેક્શન્સ કમ્પ્લીટ કરશે. દેન for approved transactions, the merchant deposit the receipt with its processing bank for requesting payment. A payment માટે રેડી થઈ જશે. The process credit account the merchant and submit transactions for. હવે શું કરવાનું? તો કે જે વેપારી છે એ ટ્રાન્ઝેક્શન અથવા વિઝા અથવા તો માસ્ટરકાર્ડ દ્વારા સેટલમેન્ટ કરશે અને વિઝા અને માસ્ટરકાર્ડ દ્વારા જે પેમેન્ટ થઈ ગયું છે પ્રોસેસિંગ મેક ધ સેમ ટાઈમ ડેબિટ ધ અમાઉન્ટ ઓફ ધ કાર્ડ ઇશ્યુઝ અકાઉન્ટ. કે જે લોકોએ કાર્ડ આપેલું છે એની પાસેથી જે એના અકાઉન્ટમાં જે ડિટેલ્સ હશે તેમાંથી શું થઈ જશે? તો કે પૈસા ઇશ્યુ થઈ જશે સેમ ટાઈમ, એટ અ ટાઈમ. ધ કાર્ડ ઇશ્યુઅર દેન પોસ્ટ ધ ટ્રાન્ઝેક્શન ટુ કાર્ડ હોલ્ડર્સ અકાઉન્ટ. શું થશે? જે વસ્તુ એ કાર્ડ હોલ્ડર હશે એના અકાઉન્ટમાંથી પૈસા ઉપડી જશે અને જે પ્રોડક્ટ જોઈએ છે પ્રોડક્ટ એને 3 કે 4 વેરિએટ ડે જે દિવસ આપવામાં આવ્યા છે એટલા સુધીમાં એને પહોંચી જશે. આફ્ટર દેન લીડિંગ પેમેન્ટ ઓપ્શન. હવે લીડિંગ પેમેન્ટ ઓપ્શન ક્યાં ક્યાં હોઈ શકે?
ડેબિટ કાર્ડ હોઈ શકે, ક્રેડિટ કાર્ડ હોઈ શકે, ઇન્ટરનેશનલ કોઈ પણ કાર્ડ હોઈ શકે, અથવા તો નેટ બેન્કિંગ દ્વારા થઈ શકે. મલ્ટિપલ કરન્સી, ઘણી બધી એવી કરન્સી છે કે જેના દ્વારા થઈ શકે. IVRS પેમેન્ટ થઈ શકે. એમાં કેશ વોલેટ આવે છે, ડિજિટલ વોલેટ આવે છે, એ બધા દ્વારા આપણે કેશ કાર્ડથી કે એ બધા દ્વારા આપણે પેમેન્ટ કરી શકીએ. આફ્ટર દેન ધ ટુ ચેકઆઉટ, એમાં બીટ પે છે, CC એવેન્યુ છે, એર પે છે, એ બધી વસ્તુથી આપણે પેમેન્ટ કરી શકીએ. સિટ્રસ પેમાં કોઈન બેઝ આવે છે કે સિટ્રસ પેમાં કોઈન બેઝ અને EBSમાં પણ કોઈન બેઝ આવે છે. દેન G2A પે, ઇટ મીન્સ ગો કોઈન, એટલે કે ગો કોઈન છે એ ઇન્ટરનેશનલ એક બ્રાન્ડ છે કે જેના દ્વારા આપણે પેમેન્ટ કરી શકીએ છીએ. દેન માસ્ટર કાર્ડ છે, પે ડોલર છે અને પે યુ મની. આપણે અહીંયા જોઈ શકીએ કે બેસ્ટ પેમેન્ટ ગેટવે ઇન્ડિયા કઈ કઈ ચાલે છે, તો કે CC એવેન્યુ છે, પે યુ મની છે. આફ્ટર દેન ઇન્સ્ટામોજો, HDFC બેંક, પેટીએમ, એટો, EBS અથવા તો પે યુ બીઝ. એટલી છે જે પેમેન્ટની ઓપ્શન્સ છે કે આપણે આટલી લીડ દ્વારા પેમેન્ટ કરી શકીશું. Then role of payment gateway in e-commerce. A payment gateway is an e-commerce based service provider that facilitates payment made with Visa, card or direct clicks. એટલે શું કરશે તો કે e-commerce based service provide the facility. પહેલાં ડાયરેક્ટ તો એનું e-commerceમાં ગેટવે પેમેન્ટનું કામ શું છે તો કે પહેલાં તો બેઝડ ઓન પ્રોવાઈડર કે જે લોકો સર્વિસ પ્રોવાઈડ કરશે, બરાબર, એના દ્વારા એની વિઝા કાર્ડ અથવા તો ડાયરેક્ટ ઓન ક્લિક ઉપર આપણે સર્ચ કરી નાખવાનું કે જેથી આપણે પેમેન્ટ કરી શકીએ. કોઈ પણ વસ્તુનું પ્રોડક્ટ ખરીદી એના માટે આપણે પેમેન્ટ કરવા માટે એના માટેની આખી પ્રોસેસ છે. તો હવે એમાં ગેટવે પેમેન્ટનો શું રોલ છે એ આપણે જોઈએ. તો ગેટવે પેમેન્ટ જે આ બધી ફેસિલિટી આપે છે તો એના માટે આપણે ડાયરેક્ટ ક્લિક વિઝા કાર્ડ અથવા તો ક્રેડિટ ઓન ક્લિક ઉપર આપણે સર્ચ કરવાનું, જોવાનું. ઇન્ફોર્મેશન ટ્રાન્સફર બિટવીન એન ઇક્વાયરિંગ બેંક or a front-end processor, a payment portal like a website, cell phone, etc. ઇન્ફોર્મેશન ટ્રાન્સફર કોની વચ્ચે થશે તો કે બિટવીન અક્વાયરિંગ અ બેંક, એટલે જે બેંક આપણે સિલેક્ટ કરી છે બેંક અને પ્રોસેસર. ઇટ મીન્સ કે આપણો મોબાઈલ છે, આપણી વેબસાઇટ છે, જે કંઈ પણ વસ્તુ છે એને બેંકના ડાયરેક્ટ કોન્ટેક્ટ હશે. ફોર ઓનલાઈન બિઝનેસ ઇટ ઇઝ મસ્ટ. ઓનલાઈન બિઝનેસ જ્યાં આગળ થતો હોય ત્યાં આની રિક્વાયરમેન્ટ બહુ વધારે છે. વેન અ કસ્ટમર પ્લેસ એન ઓર્ડર, જ્યારે કસ્ટમર છે એ ઓર્ડર આપે છે, ધ કાર્ડ ડિટેલ્સ સેન્ડ ટુ પેમેન્ટ ગેટવે ચેક્સ. ત્યારે શું કરશે તો કે પેમેન્ટ ગેટવે છે એ બધી કાર્ડની ડિટેલ્સ શું કરશે તો કે કરેક્ટ કરશે, એને ચેક કરશે. દેન ધ વેલિડિટી વિથ ધ ઇશ્યુઇંગ બેંક ઓલ્સો ડિટેક્ટ ફ્રોડ, કે કોઈ પણ પ્રકારનો ફ્રોડ થતો હોય તો એ પેમેન્ટ ગેટવે દ્વારા આપણને ખ્યાલ આવી જશે. મચ ફાસ્ટર એન્ડ ઇઝીયર દેન ચેક ઓર મેન્યુઅલ પ્રોસેસિંગ. ઓનલાઈન જે પેમેન્ટ છે એ ઇઝીયર કોના કરતાં તો કે ચેકની જે પ્રોસેસ છે અથવા તો મેન્યુઅલ જે કરન્ટલી પ્રોસેસ ચાલે છે એના કરતાં વધારે ફાસ્ટ છે અને ઇઝી છે. મચ મોર સિક્યોર દેન મેન્યુઅલ ક્રેડિટ કાર્ડ પ્રોસેસિંગ. મેન્યુઅલ જે ક્રેડિટ કાર્ડ છે એના કરતાં વધારે પડતું સિક્યોર છે. આમાં કોઈ ખોવાવાની કે એવી જવાબદારી આવતી નથી, કારણ કે એમાં OTP માંગે છે એટલે OTP આપણા ફોનમાં સિક્યોર હોય છે. No need for the customer to jump between your site and the third party site to perform transactions. આમાં કોઈ બીજી કે ત્રીજી પાર્ટીની જરૂર રહેતી નથી ટ્રાન્ઝેક્શન્સ કરાવવા માટે. ડાયરેક્ટ એક વ્યક્તિથી બીજી વ્યક્તિને ડાયરેક્ટ ટ્રાન્ઝેક્શન કમ્પ્લીટ થઈ જશે. ઇટ પ્રોટેક્ટ મર્ચન્ટ એન્ડ ધ કસ્ટમર ફ્રોમ ધ ચાન્સીસ ઓફ ફ્રોડ. આ જે ફ્રોડ થતા હોય ફ્રોડને શું કરશે તો કે એને ચાન્સ પ્રોટેક્ટ કરવા માટેના ચાન્સીસ એ પ્રોવાઈડ કરશે કે આ વસ્તુથી શું થશે તો કે પ્રોટેક્ટ થશે જ્યારે ઓનલાઈન પેમેન્ટ કરીએ ત્યારે. નાવ આપણે જોઈએ કે પ્રોસેસ, પેમેન્ટ ગેટવેની પ્રોસેસ શું છે અને ક્યાંથી લઈને સ્ટાર્ટ થાય છે. તો કે ફર્સ્ટ ઓફ ઓલ પહેલાં કસ્ટમરથી સ્ટાર્ટ થાય છે. દેન આફ્ટર ટ્રાન્સપોર્ટેશન, કસ્ટમર એની જે ટ્રાન્સપોર્ટેશન એટલે જે કસ્ટમરને જે વસ્તુ ખરીદવી છે, મર્ચન્ટ જે વેપારી છે એની પાસે જશે એટલે એને ઇન્ફોર્મ કરશે. હવે ત્યાંથી લઈને જે મર્ચન્ટ છે એ શું કરશે તો કે પેમેન્ટ ગેટવેના ઓપ્શનમાં જશે. ફર્સ્ટ ઓફ ઓલ કસ્ટમર, આફ્ટર દેન મર્ચન્ટ, કોઈ વેપારી કે જેને વસ્તુ લેવી છે, જ્યાંથી લેવી છે, શોપિંગ કરવી છે એ જગ્યા. દેન આફ્ટર પેમેન્ટ ગેટવે, એટલે કે થર્ડ પોઈન્ટ આવશે કે પેમેન્ટ ગેટવે. જે મર્ચન્ટ છે એ કોનો કોન્ટેક્ટ કરશે તો કે પેમેન્ટ ગેટવે. પેમેન્ટ ગેટવે છે એ શું કરશે તો કે પેમેન્ટ ગેટવે ફોરવર્ડ કાર્ડ ડિટેલ્સ ટુ પેમેન્ટ પ્રોસેસર. પેમેન્ટ ગેટવે છે એ ડિટેલ કાર્ડ છે એ પેમેન્ટ પ્રોસેસરને ફોરવર્ડ કરશે.
હવે ધેન પેમેન્ટ પ્રોસેસર છે એ કોમ્યુનિકેટ વિથ ધ કાર્ડ એસોસિએટ ધ વેલિડેટ ટ્રાન્ઝેક્શન્સ. હવે જે પેમેન્ટ પ્રોસેસર છે એ કોણ, તો કે ક્રેડિટ કાર્ડ જેની પાસે હશે એને ઇન્ફોર્મ કરશે, એના એસોસિએશનના જે મેમ્બર હશે એને કે આટલી આટલી ડિટેલ્સ આવી છે. હવે ક્રેડિટ કાર્ડના એસોસિએશન જે હશે એ આસ્ક ધ ઓથોરાઇઝડ ફ્રોમ ધ કાર્ડ ઇશ્યુઇંગ બેંક, કે જે બેંક છે, જે બેંકનું આપણે બધું આપણી ડિટેલ્સ આપી છે એ બેંકવાળાને એ લોકો કોન્ટેક્ટ કરશે અને પૂછશે કે તમારી બેંકમાંથી જે આ લોકોએ વસ્તુ મંગાવેલી છે એનું જ અકાઉન્ટ છે, આ બધું ચેક કરશે, એટલે ઇશ્યુઇંગ ધ બેંક. અને આફ્ટર જે બેંકમાંથી એ લોકો શું કરશે તો કે ટ્રાન્ઝેક્શન માટે હા કે ના એનો એવો આન્સર આપશે, જે આપણને આ ડ્રોમાં દેખાય છે. આફ્ટર દેન ધ ડ્રોબેક્સ ઓફ અ પેમેન્ટ ઓફ ગેટવે, કે પેમેન્ટ ગેટવેની કઈ કઈ લિમિટેશન્સ છે. ઇચ પેમેન્ટ સિસ્ટમ હેઝ ઇઝ નોટ limitations regarding the certain maximum amount, the account, the number of transactions per day and amount of the output. હવે આમાં એવું છે કે આપણે કોઈ પણ વસ્તુ છે એની અમાઉન્ટ જેટલી છે ને એટલી જ આપણે પે કરવી પડશે, એના માટે કોઈ બાર્ગેનિંગનો ઓપ્શન છે નહીં. દેન કસ્ટમર્સ ફોલોઝ ધ સિક્યુરિટી રૂલ્સ, કસ્ટમર્સે આ બધા રૂલ્સ છે એ ફોલો કરવા પડશે. આફ્ટર દેન ધ કસ્ટમર પ્રોબ્લેમ ધ ટ્રાન્ઝેક્શન ધ મની બિટવીન અ ડિફરન્ટ પેમેન્ટ સિસ્ટમ ડ્યુ ટુ ધેર લેક ઓફ કોઓર્ડિનેશન વિથ ઈચ અધર. હવે પ્રોબ્લેમ ઘણા બધા ક્રિએટ થશે પ્રોડક્ટને લગતા, કારણ કે બે વ્યક્તિ એકબીજાને ફેસ ટુ ફેસ મળી શકશે નહીં, જેને કારણે કોઓર્ડિનેશન અને એકબીજા વચ્ચે કોઓર્ડિનેશન કેવું થશે તો કે બહુ લેસ થશે, એટલે બહુ ઓછું થશે. The details of all transactions stored in a database of a payment system, the intelligence agency can access this information. હવે જે ઇન્ટેલિજન્ટ એજન્સી છે એ શું કરશે તો કે આ બધી ઇન્ફોર્મેશન એક્સેસ કરશે, એટલે આપણી બધી ઇન્ફોર્મેશન એની પાસે પહોંચી જશે. The server down issue, loss of the connection, etc. may lead the customer to not go through their online account for transactions. હવે સર્વર ક્યારેક ડાઉન હોય તો એનો ઇશ્યુ હોય. આફ્ટર દેન ધ લોસ ઓફ કનેક્શનમાં ઘણી બધી તકલીફને એવું પડતું હોય તો એના લીધે શું થશે તો કે કસ્ટમરને ઓનલાઈન અકાઉન્ટનું ટ્રાન્ઝેક્શન છે વધારે પ્રિફર કરશે નહીં, તો આટલા એના ડ્રોબેક્સ છે. નાવ આપણે જોઈએ કે ડિફરન્સ ઓફ પેમેન્ટ ઓફ ઓપ્શન ફોર ઓનલાઈન શોપિંગ. હવે કઈ કઈ વસ્તુ દ્વારા આપણે ઓનલાઈન શોપિંગ કરી શકીએ. ફર્સ્ટ ઓફ ઓલ, કેશ ઓન ડિલિવરી. It is a payment for money once the goods are received by the online customer. આમાં કેશ ઓન ડિલિવરી કેવી રીતે થશે તો કે કોઈ પણ પ્રોડક્ટ આપણી પાસે આવશે પછી આપણે કેશ પ્રોવાઈડ કરશું, ધેટ ઇઝ અ કેશ ઓન ડિલિવરી. ઓનલાઈન શોપિંગમાં સેકન્ડ છે તો કે પેમેન્ટ થ્રુ ચેક્સ. ઇટ ઇઝ અ પેમેન્ટ થ્રુ ધ બેંક્સ વેલિડ ઇન્સ્ટ્રુમેન્ટ, એટલે શું થશે કોઈ પણ વસ્તુ મંગાવીએ પછી આફ્ટર દેન આપણે એને ચેક આપશું ઓનલાઈન. થર્ડ ઇઝ અ પેમેન્ટ ડેબિટ કાર્ડ એન્ડ ક્રેડિટ કાર્ડ. આપણે ઇટ ઇઝ ઓલ્સો નોન એઝ અ પ્લાસ્ટિક મની, પ્લાસ્ટિક મની તરીકે પણ ઓળખાય છે. ઇટ ઇઝ યુઝડ વેન ધેર ઇઝ અ નો કેશ અવેલેબિલિટી. આ ક્યારે યુઝ થાય છે કે જ્યારે આમાં કોઈ પણ પ્રકારનો કેશનું આપલે થતી નથી. ડેબિટ કાર્ડ ને ક્રેડિટ કાર્ડ આપણે જોઈએ છીએ મોસ્ટ પ્રોબેબલી કે પેટ્રોલ પંપને એમ જઈએ ત્યારે આપણે ડેબિટ કાર્ડ દ્વારા પેમેન્ટ કરતા હોય તો ઇટ્સ અ ડેબિટ કાર્ડ ઓર પેમેન્ટ ક્રેડિટ કાર્ડ પેમેન્ટ. નાવ ફોર્થ ઇઝ અ ઇલેક્ટ્રોનિક ફ્રોડ ટ્રાન્સફર. ઇલેક્ટ્રિક ફંડ ટ્રાન્સફરમાં શું થશે તો કે ટ્રાન્સફર ઓફ મની ફ્રોમ વન બેંક ટુ અનધર બેંક. એક બેંકનું અકાઉન્ટ છે એમાંથી લઈને આપણે બીજા અકાઉન્ટમાં આપણે ટ્રાન્સફર કરી દઈએ તો એ આપણે થશે કે ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર વિયા કોમ્પ્યુટર બેઝ સિસ્ટમ વિધાઉટ અ હેલ્પ ઓફ બેંક સ્ટાફ, કે જેમાં બેંકવાળાની રિક્વાયરમેન્ટ હોય છે, બેંક વગર આ કમ્પ્લીટ થતું નથી. પોસ્ટલ મની ઓર્ડર. ઇટ ઇઝ અ પેમેન્ટ ઓર્ડર ફોર અ સ્પેસિફિક અમાઉન્ટ. આ શેના માટે હશે તો કે કોઈ સ્પેસિફિક અમાઉન્ટ માટે જ હશે. ઇઝ ધ ફંડ ઓફ પ્રીપેડ ફોર ધ અમાઉન્ટ, કે જેના માટે આપણે પહેલેથી જ પેડ કરેલું હશે. ઓન ઇટ ઇઝ અ મોસ્ટ ટ્રસ્ટેડ મોડ ફોર પેમેન્ટ. આ સૌથી વધારે કેવો હતો કે ટ્રસ્ટેડ, આપણે કોઈ પણ ટ્રસ્ટ કરીને જે પેમેન્ટ પ્રીપેડ કરી દીધું હોય, જેમ આપણે અત્યારે મોબાઈલ રિચાર્જમાં એમાં કરીએ છીએ. Now wire transfer. It is a cash transfer from one bank account to another through electronic method. Wire transfer માં કેવી થશે કે જે ઇલેક્ટ્રોનિક હતું એઝ ઇટ ઇઝ સેમ જ, પણ એમાં કેવું વર્ઝન આવશે કે ઇલેક્ટ્રોનિક મેથડથી વન બેંક ટુ અનધર બેંકમાં ટ્રાન્સફર થશે. જ્યારે ઇલેક્ટ્રોનિક ફંડમાં કેવી રીતે હતું તો કે એક બેંકમાંથી અનધર બેંકમાં કોમ્પ્યુટરની મદદ દ્વારા બેંકના સ્ટાફ દ્વારા થઈ જતું હતું. ઇટ મે બી કેશ ટ્રાન્સફર ફ્રોમ વન પર્સન ટુ અનધર. આપણે એકથી બીજી જગ્યાએ શોર્ટ ટાઈમ પીરિયડમાં આપણે
મની ટ્રાન્સફર કરી શકીએ છીએ એકના અકાઉન્ટમાંથી બીજા અકાઉન્ટમાં. ધેન 7th ઇઝ અ બિટકોઇન ઓર ક્રિપ્ટો કરન્સીસ. ઇટ ઇઝ અ ડિજિટલ કરન્સી. આ કેવી કરન્સી? તો કે ડિજિટલ કરન્સી છે. ધેટ ઇઝ અ નો સપોર્ટેડ બાય એની કન્ટ્રીઝ અ સેન્ટ્રલ બેંક, કે જેને સેન્ટ્રલ બેંક સપોર્ટ કરતી નથી, ઓર ગવર્મેન્ટ, કે જેને ગવર્મેન્ટ પણ સપોર્ટ કરતી નથી. બિટકોઇન આપણે અહીંયા બહુ ચાલ્યું તો આજથી આઈ થિંક 2 યર પહેલાં જ બિટકોઇન ઉપર બેન લાગી ગયો છે. ધીસ ઇઝ અ કરન્સી એટ ધ ટાઈમ યુઝ ટુ ટ્રેડ ગુડ્સ એન્ડ સર્વિસીસ વેર ઇટ ઇઝ એક્સેપ્ટેડ. તમારે અંદર જ કોઈ વસ્તુ સેલ કે પરચેઝ કરવી હોય તો બિટકોઇન દ્વારા તમે કરી શકશો. Thus, there are a number of ways the payment of money after the online shopping is done for used by the customer. કસ્ટમર છે આટલી છે જે ઓપ્શન્સ છે એના દ્વારા ઓનલાઈન શોપિંગ કરી શકશે. Yes, of course, the terms and conditions of online shops have to be followed and that correct mode of payment may then be selected. એટલે કે આપણે ચૂઝ કરવાનું છે કે આપણે કઈ વસ્તુ દ્વારા પેમેન્ટ કરશું. So this is a different steps payment options for online shopping. Thank you very much.